ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? મજામાં જ હશો. મિત્રો, તમે સરી શબ્દ સાંભળ્યો છે? સાંભળ્યો છે? ક્યાં સાંભળ્યો છે? હા, ક્રિકેટ રમાતી હોય ત્યારે કોઈ ક્રિકેટર 100 રન પૂરા કરે એટલે એ ક્રિકેટરે સરી પૂરી કરી એમ આપણે કહીએ છીએ. 100 રન પૂરા થયા એમ નથી કહેતા, પણ શું કહીએ છીએ? સરી પૂરી થઈ એમ કહીએ છીએ. તો તમને બધાને ખબર છે. તો મિત્રો, ભારત દેશ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે એક દિવસીય એટલે કે વન ડે મેચ રમાય છે. એ મેચની અંદર સૌથી પહેલો દાવ આપણા ભારત દેશનો આવ્યો. આપણા ખેલાડીઓ ખૂબ જ સારી રીતે ક્રિકેટ રમી રહ્યા છે. હવે ધોનીનો દાવ આવ્યો. કોનો? ધોની. ઓળખો છો ને તમે બેટા ધોનીને? તો ધોની ખૂબ જ સારી રીતે રમી રહ્યો છે. એણે 96 રન કર્યા. કેટલા રન કર્યા? 96 રન કર્યા. હવે એનો એક જ બોલ બાકી છે. કોનો? ધોનીનો એક જ બોલ બાકી છે. તો શું તમને લાગે છે કે ધોનીની સદી પૂરી થશે કે ન થશે? તમારા મનમાં એવો પ્રશ્ન થાય છે. એના 96 રન તો થયા, પણ હવે એને એક જ બોલ બાકી છે, તો શું એની સદી પૂરી થશે? તો ધોનીએ છેલ્લા બોલમાં એક છગ્ગો માર્યો. છગ્ગો એટલે કે 6 રન. ધોનીએ 96 રન કર્યા હતા અને છેલ્લા બોલમાં એક છગ્ગો માર્યો. બરાબર ને? 96 રન ધોનીના હતા અને બીજા 6 રન એટલે કે છગ્ગો માર્યો એટલે એના 6 રન થયા ને. 96 રન તો છે જ. બરાબર, જુઓ 96 રન છે. 97, 98, 99, 100, 101, 102 થઈ ગયા 6 રન. 96, 97, 98, 100, 101, 102 આ 96 રન છે અને આ છગ્ગાના બીજા 6 રન છે. તો 96 + 6 કરશું તો ધોનીના કેટલા રન થશે? 102 રન થાય. કેટલા રન થાય? 102 રન થાય. ધોનીએ છગ્ગો માર્યો એટલે એના રન કેટલા થયા? 102 રન. ધોનીની સદી પણ પૂરી થઈ અને ઉપરથી બીજા આ 2 રન વધારે કર્યા એટલે કુલ ધોનીના રન કેટલા થયા? 102 રન. તમને સમજ પડી? તો જુઓ અહીંયા મિત્રો, 99 2 અંકની સંખ્યા, બરાબર છે? બીજા ધોરણમાં તમે 2 અંકની સંખ્યા શીખી ગયા, એકમ અને દશક, બે સ્થાન શીખી ગયા ને. હવે 99 પછી કેટલા આવે છે? કઈ સંખ્યા આવે? 100. તમને આ 100 બે અંકની સંખ્યા લાગે છે? કેટલા અંકની સંખ્યા છે? 3 અંકની સંખ્યા. હવે આપણે 3 અંકની સંખ્યા શીખવાના છે. કેટલા અંકની? 3 અંકની સંખ્યા એટલે કે એકમ, દશક અને 100ના સ્થાનની સમજ મેળવવાના છે. તો હવે આપણે ક્રમિક સંખ્યાઓ શીખવાના છે. પણ તે પહેલા બીજા એવા ઘણા બધા ખેલાડીઓ છે કે જેઓને સદી પૂરી કરવા માટે કેટલા રનની જરૂર છે એની સમજ આપણે એક કોષ્ટક દ્વારા મેળવીશું. તો જુઓ, તો અહીંયા જુઓ, સદી પૂર્ણ કરવા માટે નીચેના ખેલાડીને કેટલા રનની જરૂર છે અહીંયા આપણને કોષ્ટક આપેલું છે. ફરી એકવાર આપણે ધોનીના રન તરફ જોઈએ. ધોનીએ 96 રન કરેલા હતા પ્લસ એને છગ્ગો માર્યો એટલે કે 6 રન કર્યા. બરાબર, 96 + 6 બરાબર કેટલા રન કર્યા ધોનીએ? 102 રન કર્યા. બરાબર, હવે જુઓ ધોનીની સદી પૂરી થઈ ગઈ. હવે આ બીજા ખેલાડીઓ છે એ ખેલાડીઓને પોતાની સદી પૂરી કરવા માટે કેટલા રનની જરૂર પડે છે એ જોઈએ.
રન કર્યા છે એમણે, પણ એમના રન કરેલા છે એમાં કેટલા ઉમેરશો તો એમની સદી પૂરી થાય છે એની સમજ મેળવી. ક્રમ આપેલા છે, રન કર્યા એની સંખ્યા છે, સદી પૂર્ણ કરવા માટે રનની જરૂરિયાત, આપણે અહીંયા કેટલા રન જોઈશે એની સંખ્યા લખશું. ખેલાડી એક કેટલા રન કરેલા છે? 3 રન. તો કેટલા રનની જરૂર પડશે? 3 માં કેટલા ઉમેરીએ તો 100 થાય? તો 3 માં કેટલા ઉમેરશું તો 1 નંબરના ખેલાડીની સદી પૂરી થાય? કેટલા ઉમેરશું 3 માં તો 100 રન થશે. કેટલા? 7 રન. કેટલા રન? 7 રનની જરૂર પડશે. ખેલાડી 1 ને 7 રનની જરૂર પડશે, એને 3 રન તો કરેલા છે. પણ જો એને સદી પૂર્ણ કરવી હોય તો એને કેટલા રનની જરૂર પડે? 7 રનની જરૂર પડે. હવે જુઓ ખેલાડી નંબર 2 કેટલા રન કરેલા છે? 97 રન. તો એને સદી પૂર્ણ કરવા માટે કેટલા રનની જરૂર પડશે? કેટલા રન કરશે તો એની સદી પૂરી થશે, એટલે કે 100 રન થશે. 97 માં કેટલા ઉમેરશું તો 100 થાય? 3. કેટલા? 3. તો 2 નંબરના ખેલાડીને કેટલા રનની જરૂર પડે છે સદી પૂર્ણ કરવા માટે? 3 રનની જરૂર પડે છે. હવે આગળ જુઓ ખેલાડી નંબર 3 કેટલા રન કરેલા છે? 89. સદી પૂર્ણ કરવા માટે એને કેટલા રનની જરૂર પડશે? બોલો કેટલા રનની જરૂર પડશે? 89 રન કરેલા છે અને સદી પૂર્ણ કરવાની છે, કેટલા રનની જરૂર પડશે? 89 માં કેટલા ઉમેરશો તો 100 રન થશે એના, ખેલાડી નંબર 3 ના? હા, 11 રન. કેટલા રનની જરૂર પડશે? 11 રનની. 3 નંબરના ખેલાડીને 11 રનની જરૂર પડશે તો એની સદી પૂર્ણ થશે. હવે આગળ જુઓ 4 નંબરના ખેલાડી કેટલા રન કરેલા છે? 99. તો હવે એને સદી પૂર્ણ કરવા માટે કેટલા રનની જરૂર પડશે? ઓ, તમને બધાને આવડે છે, બરાબર સમજાઈ ગયું. કેટલા રનની જરૂર પડશે 4 નંબરના ખેલાડીને સદી પૂર્ણ કરવા માટે? 99 કરેલા છે. કેટલા રનની જરૂર પડશે? 1 રનની જરૂર પડશે. તો 4 નંબરના ખેલાડીને સદી પૂર્ણ કરવા માટે 1 રનની જરૂર પડશે, કેમ કે તેણે 4 નંબરના ખેલાડીએ 99 રન કરેલા છે. 99માં આપણે 1 ઉમેરશું એટલે એના 100 રન પૂરા થશે, એટલે એની 4 નંબરના ખેલાડીની સદી પૂર્ણ થશે. તો તમને આ કોષ્ટક બરાબર સમજાઈ ગયું? સમજાઈ ગયું? તો મિત્રો હવે આપણે 100 પછી કઈ સંખ્યા આવે છે એ જોવાના છે. તમને ખબર છે 100 પછી કઈ સંખ્યા આવે? આ 100 છે. એના પછી કઈ ક્રમિક સંખ્યા આવે? તો એના પછીની ક્રમિક સંખ્યા જાણવા માટે આપણે 100 માં 1 ઉમેરવો પડે. 100 માં કેટલા ઉમેરવા પડે? 1. 0 ને 1, 1, 0, 1. થઈ ગઈ 101. હવે એના પછીની ક્રમિક સંખ્યા 101 પછી એમાં આપણે કેટલા ઉમેરતા જવાનું? 1 ઉમેરતા જવાનું. તો કેટલા મળશે આપણને? 102. તો એ રીતે આપણે આગળ ક્રમિક સંખ્યાઓ શીખવાના છે, એટલે કે હવે આપણે 3 અંકની સંખ્યાઓ શીખવાના છે. તો મિત્રો આપણે ફરી મળીશું ત્યારે 3 અંકની સંખ્યાઓની સમજ મેળવીશું. ત્યાં સુધી આવજો.